नमस्कार आदि मित्रों, नमस्कार विद्यार्थी मित्रों, गवल विद्यालय ऑनलाइन एजुकेशन में आप सभी का हार्दिक स्वागत है। आज आपणे धोरण 3 विषय पर्यावरण आसपास पाठ नंबर 8 करर पाना नंबर 53 સુધી નો મે તમને સમજૂતી આપવાની નો માંગી હતી। આજ આપણે પાના નંબર 54 થી 58 ની અહીં આગળ હું તમને પાઠ વાંચીને સમજૂતી આપું છું। તો દરેક વિદ્યાર્થી મિત્રો પોતપોતાનું પાઠ્યપુસ્તક કાઢશે અને પાના નંબર 54 કાઢશે। હવે જંગલમાં કેમ આટલો બધો અવાજ થાય છે હું સુઈ શકતો નથી। વાલા ઘોડ બધા પંખીઓ પોતાના માટે પ્રાર્થના કરે છે અને બૂમો પાડે છે। જો જંગલમાં બધા જે પંખીઓ છે એ ભેગા થઈ અને પોતપોતાની રીતે પ્રાર્થના કરે છે એટલા માટે આજે જંગલમાં આટલો બધો અવાજ થાય છે। પંખીઓની સભા ભરાઈ ઘોડે વાત શરૂ કરી। એણે કહ્યું આપણે બધા અલગ અલગ દેખાઈએ છીએ। આપણા નખ ચાંચ પીછા અને જો ઘોડે પંખીઓની સભા બોલાવી સભામાં બધા જ પંખીઓ ભેગા થયા તો ઘોડે કીધું કે આપણે બધા દેખાવમાં તો અલગ અલગ છીએ પણ આપણા નખ ચાંચ પીછા અને અવાજ એ પણ જુદા જુદા છે છતાં આપણે બધા પંખીઓ જ છીએ। આપણા જે અંગો છે એ અલગ અલગ છે છતાં આપણે બધા કહેવાઈએ છીએ શું પંખીઓ। જો આપણા બધાનો દેખાવ સમાન હોય આપણે સમાન ખોરાક લઈએ અને આપણા અવાજ પણ સમાન હોય તો આ દુનિયા કેવી નીરસ લાગે। જો ઘોડ કહે છે કે આપણે બધા જ એક સરખા દેખાવમાં હોઈએ આપણા અંગો પણ બધા એક સરખા હોય તો આ દુનિયા છે એ આપણને કેવી લાગે નીરસ લાગે। હવે વિચારો અને લખો તો પાઠમાં બતાવેલ કયા પંખીઓ તમે જોયા છે તેમના નામ લખો। વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ તમને 8 કોષ્ટક આપેલા છે તો પાઠમાં તમને જે જે પંખીઓ દેખાય છે ઘોડ છે કાગડો છે કબૂતર છે દરજીરો છે લપડપોત છે મોર છે એ બધા જ પંખીઓના નામ તમારે અહીંયા લખવાના છે। પછી શોધી કાઢો। હવે બહાર જાઓ અને આજુબાજુના પંખીઓ જુઓ। તમે તમારા ઘરની બહાર જાઓ અને અહીંયા તમને જે ચિત્રો પંખીઓના આપેલા છે એના સિવાયના તમને બહાર કયા કયા પંખીઓ જોવા મળે છે તેની નોંધ કરો। તમે બહાર કેટલા પંખીઓ જોઈ શકો છો જો તમે બહાર નીકળ્યા પછી કેટલા પંખીઓ જોઈ શકો છો તેની પણ તમે નોંધ કરો। તેમાંથી તમે કેટલા પંખીઓને ઓળખો છો જેટલા પંખીઓ તમે બહાર નીકળ્યા પછી જોયા તેમાંથી કેટલા પંખીઓની તમને ઓળખ છે કે કેટલા પંખીઓના તમને નામ આવડે છે તેની પણ તમે નોંધ કરો। હવે અહીંયા આગળ પાના નંબર 55 ઉપર વિદ્યાર્થી મિત્રો તમને કોષ્ટક આપેલું છે। કોષ્ટકમાં અહીંયા પહેલા તમારે પંખીનું નામ લખવાનું છે પછી તે પંખી પાણીમાં રહે છે કે બહાર રહે છે તે લખવાનું। વૃક્ષ પર રહેતું હોય તો લખવાનું, જમીન ઉપર રહેતું હોય તો એ લખવાનું, ઘરમાં રહેતું હોય તો લખવાનું અને ઋતુ હોય તો લખવાનું। પંખીનું નામ અને તે પંખીને તમે ક્યાં જોયું છે તે તમારે અહીંયા લખવાનું છે। કોષ્ટકમાં તમારે 5 પંખીના નામ લખવાના છે અને 5 પંખી તે ક્યાં તમે જોયું એના વિશે તમારે કોષ્ટક પૂરું કરવાનું છે, માહિતી પૂરી કરવાની છે। હવે નીચે જુઓ, વિવિધ પંખીઓની ચાંચ જુદા જુદા પ્રકારની હોય છે। નીચે પંખીઓની ચાંચના ચિત્રો આપેલા છે, ચિત્રો જુઓ અને પંખીઓને ઓળખી તેના નામ લખો। જો તમે નીચે 3 પંખીઓ આપેલા છે, પહેલો બાબત છે એ શું છે પોપટ। દરેક પંખીઓ છે તેની ચાંચ એક સરખી હોતી નથી, કેવી હોય છે જુદી જુદી હોય છે। તો ચિત્રમાં ધારો કે પહેલું ચિત્ર પોપટનું છે તો પોપટની ચાંચ કેવી છે લાલ કલરની છે। તો નીચે ચાંચ અને પંખીનું ચિત્ર જોઈ અને નીચે તમારે પંખીનું નામ લખવાનું છે। તો એવી રીતે ત્રણેય પંખીઓને ઓળખો અને અહીંયા નીચે કોષ્ટકમાં તેના નામ લખવાના છે। હવે પાના નંબર 56 ઉપર જુઓ, ત્યાં પણ તમને બે પંખીઓ આપેલા છે, બે પંખીઓની ચાંચ આપેલી છે તો એ પંખીઓને ઓળખી અને તેના નામ અહીંયા કોષ્ટકમાં લખવાના છે। ખાલી આપેલી જગ્યામાં કોઈ એક પંખીની ચાંચ કરો અને રન કરો। જુઓ મિત્રો અહીંયા આગળ બે તમને ચિત્ર આપેલા છે અને ત્રીજું કોષ્ટક છે તે ખાલી છે, ત્યાં તમારે કોઈ પણ એક પંખીની ચાંચ કરવાની છે અને તેમાં રન કરવાના છે અને પછી તમારે તેનું નામ લખવાનું છે। જે પંખીઓની ચાંચ જુદા જુદા પ્રકારની હોય છે તેમ તેઓ ખોરાક પણ જુદો જુદો ખાય છે। જો પંખીઓ છે એ દરેક પંખી જુદો જુદો ખોરાક ખાય છે, ધારો કે પોપટ છે તો એને લીલા મરચા બહુ ભાવે છે, કબૂતર છે તો એ જવના દાણા ખાય છે, પછી પોપટ છે, પછી મોર છે તો ચકલી છે, દરજીરો છે, દરેક
जो मैं तुमने कीधुं तेम आ पंखीओ छे ए पोतपोतानो खोराक केवी रीते ले छे अलग अलग ले छे हवे अहींया आगळ जुओ पाना नंबर 56 पर जुओ अने जोडो अहींया तुमने पंखीना चित्र આપેલા છે અને સામે તેનો ખોરાક આપેલો છે તો જે પંખી જે ખાય છે તેની સામે તમારે એ ચિત્રને જોડવાનું છે ધારો કે આ પોપટ છે તો પોપટ શું ખાય મરચા તો મરચાની સામે અહીંયા પોપટનું ચિત્ર છે તેને જોડી દેવાનું છે એવી રીતે તમારે જેટલા ચિત્ર આપેલા છે તેની સામે તેનો ખોરાક આપેલો છે તો દરેક વિદ્યાર્થી મિત્રો એ એ ચિત્ર સામે પંખીના ચિત્ર સામે પંખીનો ખોરાક આપેલો છે તેની સામે તેને જોડવાનું છે હવે પાના નંબર 57 પંખીઓની ચાલવાની અને ઉડવાની રીત પણ અલગ અલગ હોય છે જુઓ દરેક પંખીઓ છે તેની ચાલવાની રીત અલગ હોય છે અને ઉડવાની રીત પણ અલગ હોય છે તેમની રોગનું હલનચલન અલગ હોય છે મેનાગેની રોગ આગળ અને પાછળ આંચકાથી હલાવે છે ઘુવડની રોગ પાછળની તરફ ફેરવી શકે છે જુઓ મેના નામનો જે પંખી છે તે એની રોગ છે એ આગળ તરફ પણ હલાવી શકે છે અને પાછળ તરફ પણ મનાવી શકે છે જ્યારે ઘુવડ નામનું પક્ષી છે તે તેની રોગ માત્ર પાછળની તરફ જ ફેરવી શકે છે તે આગળની તરફ ફેરવી શકતું નથી એવા કેટલાક પંખીઓ પણ છે જે આપણા અવાજની નકલ કરી શકે છે શું તમે આવા કોઈ પંખીનું નામ જાણો છો તો તમે તમારી નોટબુકમાં તે પંખીનું ચિત્ર દોરો અને તેનું રંગ અને તેનું નામ પણ લખો જો કેટલાક પંખીઓ છે એ આપણા અવાજની નકલ કરે છે દાખલા તરીકે આપણે પોપટને આપણે કંઈક બોલીએ તો પોપટ જો ટ્રેનિંગ કરેલો હોય તો એ આપણા અવાજની નકલ કરે છે તો આવી રીતે તમે કોઈ પણ પંખી જાણતા હોય તો તે પંખીનું તમે ચિત્ર દોરો અને તેનો રંગ પૂરો પંખીઓના પીછા જુદા જુદા રંગના અને આકારના અને કદના હોય છે તેના પીછા તેમને ઉડવામાં તેમને હૂંફાળા રાખવામાં પણ મદદ કરે છે દરેક પંખી છે તેના પીછા કેવા હોય છે અલગ અલગ રંગના હોય છે મોરના પીછા કેવા હોય છે સરસ મજાના મોટા અને રંગબેરંગી હોય છે પોપટના પીછા એટલા બધા મોટા હોતા નથી તો કબૂતરના પણ એટલા મોટા હોતા નથી તો ચકલીના પીછા તો સામાના હોય છે તો વિદ્યાર્થી મિત્રો દરેક પંખીના પીછા છે તે અલગ અલગ હોય છે અને એ પીછા દ્વારા પંખી પોતાના શરીરને હૂંફ આપી શકે છે કેટલા સમય પછી પંખીઓ જૂના પીછા ખરીદી નાખે છે અને તેની જગ્યાએ નવા પીછા આવે છે જો તમે મોરના પીછાની સામે નહીં થાય છે મોરના પીછાને આપણે કૃષ્ણ ભગવાને મોરનો મુકુટ પણ પહેરેલો છે તો અમુક પક્ષીઓ છે અમુક પંખીઓ છે અમુક સમયે પોતાના પીછા ખેરી નાખે છે અને તેની જગ્યાએ નવા પીછા આવે છે તમે ઘણીવાર પંખીઓના પીછા નીચે પડેલા જોયા હશે તમે બાળકો ઘણીવાર ઘણી જગ્યાએ અમુક પક્ષી પંખીઓ હોય એના પીછા તમે નીચે પડેલા જોયા હશે આસપાસ પડેલા પીછા એકઠા કરો તેમના કદ આકાર અને રંગનું અવલોકન કરો તમારી આજુબાજુમાં તમને ક્યાંય પણ કોઈ પણ પંખીનું પીછું મળે તો એવા તમે બે ચાર પંખીઓના પીછા છે એ ભેગા કરો અને તેનો રંગ જુઓ તેનો આકાર જુઓ તેનો કદ જુઓ અને તેનો અવલોકન કરો એક પંખીનું નામ લખો અને તેના પીછા ચોટાડો પછી તે પંખીનું નામ કયું છે તે પણ બીજી વાર લખો પંખીઓ સિવાય એવા કયા પ્રાણીઓ છે કે જે ઉડી શકે છે જો પંખીઓ તો ઉડે જ છે પણ અહીંયા આગળ તમને કહેવાયું છે કે એવા કયા પ્રાણીઓ છે તેની પણ તમે નોંધ કરો કે જે પંખીઓની જેમ ઉડી શકે છે તો અહીંયા આગળ પાના નંબર 57 ઉપર તમને 6 કોષ્ટક આપેલા છે તો એ જે પ્રાણીઓ ઉડી શકતા હોય તેના તમારે 6 નામ લખવાના છે ચાલો હવે પાના નંબર 58 હવે વિચારો અને કહો તમે પંખીની જેમ ઉડી શકો તો ક્યાં જવા માંગશો અને બીજું શું કરશો ત્યાં તમારે પ્રશ્નના જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો તમને ભગવાને પંખીઓની જેમ પાંખ આપી હોય અને આપણે ઉડી શકતા હોય તો તમે બાળકો ક્યાં જાત અને તમે બધા શું કરત તેના વિશે તમારા વિચારો અહીંયા નીચે લખવાના છે જો પંખીઓ ઉડી શકવાને બદલે તેમના પગ પર જ ચાલતા હોત તો શું થાત તો પંખીઓ છે એ પોતે ઉડી ન શકતા હોત અને પોતાના પગ ઉપર ચાલતા હોત તો શું થાત એનો જવાબ તમારે લખવાનો છે હવે છેલ્લો પ્રશ્ન ચાલો પૂકડો બનાવીએ તો અહીંયા આગળ તમારે કાગળનો ચોરસ ટુકડો લઈ અને ચિત્ર મુજબ પહેલા જે કાગળ છે તે બિંદુઓની લાઈનથી ગોઠવવાનો છે કાગળ
તમારી પાસે બેસી અને આ કાગળનો જે ચોરસ ટુકડો લઈને આપણે ટુકડો બનાવવાનો છે તે પ્રયત્ન કરશે અને આ પાઠ આપો વાંચી અને પાકો કરશે. નમસ્તે.